ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ગુજરાતીમાં પાઠ 4 તેમાં સ્વાધ્યાય પોથીમાં ચોરસમાં આપેલો મૂળાક્ષર ઓળખી તેની ફરતે ગોળ કરવાના છે. બરાબર, તો આગળના પીરિયડમાં આપણે ન, મ, ગ અને જ ની લાઈન કરી હતી. તો આજે આપણે જ મૂળાક્ષર, તો ઈ જ ન, તેમાં જ પર ગોળ કરીશું. હ જ, તો જ પર ગોળ કરીશું. જ ન મ, પછી ગ મૂળાક્ષર, ગ ટ ર, તેમાં ગ પર ગોળ કરીશું. પ ગ, તો ગ પર ગોળ કરીશું. જ ગ ત, તો ગ પર ગોળ કરીશું. ન મ ગ ન, ન ગ ર, ન ય ન, બરાબર, તો ન પર ગોળ કરીશું. ત્યાર પછી છે મ, તો ક લ મ, ક મ લ, મ ગ ર. ચાલો હવે આપણે પછી છે મૂળાક્ષર ઘૂંટો અને મહાવરો કરો, એ તમને હું વર્કશીટમાં આપીશ. બરાબર, તે તમારે લખવાનો છે. ત્યાર પછી આગળ છે ચોરસમાં આપેલો મૂળાક્ષર ઓળખી તેની ફરતે ગોળ કરો. તો હવે કાનાવાળા મૂળાક્ષર આપેલા છે, મા, ના, ગા અને જા. તો કાનાવાળા મૂળાક્ષર શોધીને આપણે ગોળ કરવાના છે. તો પહેલો શબ્દ છે મા ર ગ, તો મા પર ગોળ કરીશું. પછી મા કંડ, માયા. હવે ના છે, તો ના ગ ર, ના ર દ અને નામ, તો નામ મૂળાક્ષર પર આપણે ગોળ કરીશું. ત્યાર પછી છે ગા અને જા, તો ગા સુધી આપણે ગોળ કરીશું અને જા સુધી આપણે ગોળ કરીશું. આવી જ રીતે આગળ પણ એવી જ રીતે છે, ગા, જા, ના અને મા. તો ગા શોધીને આપણે ગોળ કરીશું, જા શોધીને ગોળ કરીશું, ના શોધીને ગોળ કરીશું અને મા શોધીને ગોળ કરીશું. પછી નીચેના શબ્દો વાંચો, બોલો અને લખો, એ તમને હું વર્કશીટમાં મોકલાવીશ. બરાબર, ત્યારબાદ છે ચિત્રો જોઈ યોગ્ય મૂળાક્ષર મૂકી સાચો શબ્દ બનાવો. તો પહેલું ચિત્ર છે નળનું, તો આપણને અળ આપેલો છે, તો આપણે શું લખવાનું, ન, તો કયો શબ્દ બનશે, નળ. ત્યાર પછી જળ, પછીનું ચિત્ર છે નાક, નાગ. ત્યાર પછી છે કાન, પછી શાનું ચિત્ર છે, જલેબી. પેન, બહેન, પતંગ અને કમળ. ત્યાર પછી છે નગારુ, મગન, જમરૂખ, ભમરડો, માછલી, ગાય, મરચું, જગ અને ગાજર, મકાન. હવે કૌંસમાંથી શોધવાના છે યોગ્ય મૂળાક્ષર મૂકી શબ્દ બનાવો. બરાબર, તો ન ખાલી જગ્યા ન, તો કૌંસમાંથી શબ્દ શોધીને લખવાનો છે, તો કયો શબ્દ બનશે, ન મ ન. ત્યાર પછી છે મ ન ન, પછી જ ન ક, માછલી. ત્યાર પછી છે નાના, મામા, જમના, યમુના, નામ, જાગ, ગાજર અને મગન. બરાબર, હવે હું તમને જે વર્કશીટ મોકલાવું તે તમારે સારા અક્ષરે લખવાનું છે. થેન્ક યુ.